નમસ્કાર મારા સર્વે આત્મીય લાયન સાથીઓ. હાલ સૌરાષ્ટ્ર, કચ્છ અને સમગ્ર ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. વળી અનેક જગ્યાએ પૂર પ્રકોપના કારણે જનજીવનને ખૂબ જ નુકસાન થયું છે. અનેક માણસો, પશુઓ પણ પૂરમાં તણાયેલા દ્રશ્યો આપણી નજર સમક્ષ છે. કુદરતી પ્રકોપ સામે આપણા માનવીનું શું બચવું? પરંતુ આવી પડેલ આફતમાં આપણે સર્વે લાયન્સ પરિવાર એકજૂટ બની આપણી આસપાસના લોકોને મદદરૂપ બનીએ. જે લોકો ઘર વિહોણા બન્યા છે અથવા તો કોઈ પણ રીતે નુકસાની પામ્યા છે, એવા લોકોને જે કોઈ પ્રકારે આપણે સહાય કરી શકાય તે કરી આપણો માનવ ધર્મ તો નિભાવીએ જ, પરંતુ આપણે લાયન્સ પરિવાર તરીકે છેવાડાના માનવી સુધી આપણી સેવાને પહોંચાડી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી લાયન્સ હોવાનો ગર્વ અનુભવીએ. એવી આપ સૌને મારી નમ્ર વિનંતી સાથે અપીલ છે. જય લાયનવાદ.